जय श्री कृष्ण मित्रों। आज एक नवो पासो एक देशी उपचार लईने आवीशुं। तो आ देशी उपचार तमने बतावशुं। हवे दिवाળી આપણે આવી ગઈ છે નજીક અને ઠંડુ વાતાવરણ પણ હવે થોડું થોડું ચાલુ થઈ ગયું છે। તો આપણે નાના બાળકોથી માંડી અને મોટાઓને શરદી ખાંસી ઉધરસ જેવો પ્રોબ્લેમ હોય છે। તો આજે હું તમને એક નવી ટિપ્સ બતાવું છું કે જો આપણે આ સૌપ્રથમ આ કોળિયું ગરમ થવા મૂક્યું છે, એમાં આપણે આ ચપટી અજમો નાખી દઈશું। આમ અજમો આપણો આમ હલાવીશું એટલે તતરી જાય, ગરમ થઈ જાય આપણો અજમો। આ તમે કોળિયામાં પ્રયોગ કરશો ને તો તમને 100% રાહત મળશે। તમે કોઈ પણ માટીનું વાસણ લઈ શકો છો, ઘરે હોય તો આપણે માટીના વાસણમાં બનાવીએ તો આનો ઈલાજ શું કહેવાય 100% આપણને આમાં રિઝલ્ટ મળતું હોય છે। અમે આનો અનુભવ કરેલો છે એટલા માટે તમને આ વિડીયો બનાવીને બતાવું છું। તો આપણો અજમો જો હવે તતડવા લાગ્યો છે, આ અજમો આપણો તતડી ગયો છે। અજમો બરોબર શેકાઈ જાય હવે આપણે એમાં દૂધ ઉમેરી દઈશું। દૂધને હવે થોડી વાર આપણે ઉકળવા દઈશું। દૂધ ગરમ થાય એમાં એક ચપટી હળદર નાખશું અંદર। જો દૂધનો આપણે ઉભરો પણ આવવા લાગ્યો છે હવે, તો આ દૂધ આપણું ગરમ થઈ ગયું છે અને અજમામાં જે હોય એ દૂધની અંદર બધો મિક્સ થઈ જાય અજમાનો સ્વાદ। તો આપણું દૂધ પણ જો ઉકળી ગયું છે। દૂધ ઉકળ્યા પછી ઉભરો આવ્યા પછી 2 દાણા અમથું આટલું મીઠું નાખશું, એક ચૂટકી જેટલું આ મીઠું નાખી દઈશું। હવે આ ગરમ થઈ ગયું, હવે આપણે આને ગાળી લઈશું। તો તમે મિત્રો છે ને વાસણ લ્યો તો જરાક મોટું અથવા કોળિયું લ્યો તો થોડુંક ઊંડું કોળિયું લેજો, કારણ કે દૂધ એટલે દૂધ છે ને ઉભરાઈ જશે। ગરમ ગરમ ગેસ ઉપર ઉભરો આવે અથવા ઉભરો આવે એટલે તરત ઉતારી લેવું, તમે રહેવા દેશો એટલે દૂધ ઉભરાઈ જશે। આ દૂધ હવે ગરમ થઈને આ ગાળી લીધું છે। તો આ નાના મોટા આપણે સર્વોને જે પણ કોઈ પ્રોબ્લેમ શરદી ખાંસીનો હોય અને કફ જામી ગયો હોય તેના માટે તો ખાસ છે। તો સવાર સાંજ 2 ટાઈમ આવું ફરજિયાત તમે 3 દિવસ પીશો ને, થોડું હશે તો સારું થઈ જશે, વધારે હશે તો તમે કન્ટિન્યુઅસ 15 દિવસ આનો ઉપયોગ કરશો એટલે તમને 100% રાહત મળશે। જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, બીજાને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં। જય શ્રી કૃષ્ણ। ફરી નવા વિડીયોમાં મળીશું, આવજો।